जय जिनेन्द्र मित्रों। मैंने प्रभु के साथ खेली होली, प्रभु ने धर्म से भर दी मेरी झोली। रहूँगी मैं सदा उनके साथ, लेके उनका हाथों में हाथ। દેવાનું પ્રિય, આજનું આપણું જ્ઞાન છે હોળી ઉપર. તો આજનું ટાઇટલ હોલીના જ્ઞાનથી મીટે કર્મની ટોલી. દેવાનું પ્રિય, આજે હોલી છે. સામાન્ય સંસારીઓ માટે રંગવું અને રંગાવવું એની જ બોલમ બોલી છે. હોળી રમીને કોઈને ખુશી અને કોઈને નારાજ કરતા માનવીઓ પાણીનો દુરુપયોગ કરતા, રંગોથી ચામડીને રંગીન કરતા, રાગ દ્વેષ હૈયામાં ધરતા, મર્યાદાનું ઉલ્લંઘન કરતા, પણ આત્માનું કોઈ હિત ન કરતા. જીવો હોળી થકી કોઈ પણ પુણ્ય ન ઉપાર્જિત કરતા. જીવો ઉપર પ્રભુની દ્રષ્ટિ કેમ પડે? ન જ પડે. પ્રભુની દ્રષ્ટિ ત્યારે જ પડે જ્યારે આપણે આપણા આ ભવના હૈયા હોળીમાં આપણા આવતા રાગ દ્વેષ ક્રોધ માન માયા લોભ કુટેવ કુસંસ્કારનું દહન કરી દઈએ, છોડી દઈએ, અને સાથે ક્ષમા નમ્રતા સરળતા સંયમ શાંતિ ધૈર્યના ગુણના રંગોથી જીવનને રંગી દઈએ, અને સાથે સંકિતના શ્રીફળને પામી લઈએ. તો આપણે કૃત્રિમ હોળી રમવાનું ત્યાગ કરી દઈએ અને આત્મલક્ષી હોળી રમી લઈએ. તો આજે હોળીનો દિવસ છે, પણ આપણે જીવનમાં કોઈ પણ પ્રકારની હૈયા હોળી કરવાની નથી, અને જીવને શાંત ઉપશાંત કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવાનો છે. પ્રભુનો હાથ લઈને, સાથ લઈને, આશીર્વાદ લઈને, અને પ્રભુને વિનંતી અરજ અને પ્રાર્થના કરીએ કે અમારા આત્માને તમારા વિવિધ ગુણોના રંગોથી રંગી દો, અને જે કાદવના અવગુણો છે એને આપણે અને તમે કાઢવાની સહાયતા અમને કરી દો. તો આવું જો પ્રાર્થના આજના દિવસે આપણે ભગવંત ગુરુ સદગુરુની સમક્ષ રાખીએ, અને તો અવશ્ય તેઓ આપણને આજના દિવસના આ ચોખ્ખા ચખ અને પવિત્ર દિવસના આશીર્વાદ અવશ્ય મળ્યા વગર આપણને રહે નહીં. તો તમે ને અમે એક જ વાત અને એક જ ભાવ રાખીએ કે આપણે આ હોળીમાં બધો જ અર્પણ કરી દેવાનું છે, બધું સ્વાહા કરી દેવાનું છે, અને આપણા ગુણોનું પ્રગટીકરણ કરી દેવાનું છે. બધાને ગુરુ ગૌતમ સ્વામીના ભગવંતોના દેવી દેવતાઓના આશીર્વાદ છે. સર્વનું આ હોળીના દિવસે શુભ હો, કલ્યાણ હો, મંગલ હો, અને બધા જ પોતાની સાધના આરાધના ભક્તિ ભાવ શ્રદ્ધા સમર્પણમાં આગળ વધે. ખૂબ ખૂબ નાના મોટા જે પ્રભુ આપણા અંતરમાં આપે એવા શુભ કાર્ય કરે, પણ જરા પણ અભિમાન વગર, જરા પણ આપણે કોઈ પણ પ્રકારનું ભાવ એવા બગાડીએ નહીં કે આવું તો અમારાથી જ થાય, અમને જ આવડે. તો આવા બધા અભિમાનથી તમારે ને મારે
અને આપણે બધાએ દૂર રહેવાનું છે અને પ્રભુથી ખૂબ ખૂબ સમીપ જવાનું છે. તો અવશ્ય તમે ને હું આખા જગતના લોકો માટે, બધા જ માટે આપણે શુભકામનાઓ. જય હો ગુરુ ગૌતમ.